વાગ્યા છે 10 વાગે આપણે લોક ચાલુ થઈ ગયા છે તો કૃષ્ણજી આવી ગયા છે આજે આ બ્લોગમાં આપણે એવી વસ્તુ આયા છે ખાવા માટે જે તમે બધાને ઘરે ગાધી છે અને ઘેર તમારા હશે પણ તમને યાદ નહીં આવતું હા આ લગભગ તો પડી જશે ઘણો ખરાબ થાય પીપળા પડી જાય પણ આ તો ખબર ના હોય આપણે કોણ ખાવા ચાલુ કરી ગમે એમાં હોય આ તો આપણે ચો જોવા ગયા એટલે વરસાદની સિઝનમાં સારું ભાવ વરસાદ આવે ને એટલે ખાવાની મજા આવે ધોણી ધોણી હા આ વરસાદ આપણે આટલી વસ્તુ લાયા એ વસ્તુની વાત કરો તો આપણે જે વસ્તુ લાયા છે એ વસ્તુનું નામ જાણતા અને જોતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નવા હોય તો અમારા વિડિયોને લાઈક કરજો કોમેન્ટ કરજો અને શેર પણ કરી દેજો અને વધારે ગમે તો કોમેન્ટમાં ગમ્યું એમ જણાવજો તો આપણે વસ્તુ બતાવો હડો મિત્રોએ કરી દીધું હશે બધું આપણે કીધું હીર્યું મને વિશ્વાસ છે મિત્રો કઈ નાખ્યું છે એમ તો મારું મોની પા હો એમ તો મારું મોની પણ ઓછું મોની તમે કોઈ કહેજો લાઈક કરતા નહીં મિત્રોને હવે તો કરી દીધી છે હવે કરી દેજો હો લાઈક તો નહીં બતાવું કહો ઓવા કાર્ય આપણે જે વસ્તુ લાયા છે ઈ વસ્તુનું નામ છે મફળી જેને અમુક કી ફોફા અમુક કી મગફળી અને અમુક કી મફળી હું તો મગફળી કહું છું અને ફોફા આ મગફળી આ સોમાં વાઈટ છે તો આપણે વાઈટ છે મફળી ઘણી હા વાઈ છે બે ક્ષેત્ર વાય હવે છે ને આ જો ઈ પા શેચીન લાયા છે આ ભાવ શેચેલા ફોફા અને હવે છે ને આ પાહુ તમે ઘરે ખાતા જ હશો ને દોણા ફોલી બતાય કે દોણા બતાવો એમ કેવા જેવા દોણા છે આપણા પોની મગફળી છે આપણે પોરની છે હો ભાઈ મિત્રો પોરની આ તો ખાલી મિત્રોને ખબર પડે હાલ ચોકન હજી બેઠી છે છેડે વાયેલી છે મિત્રોને તો ખબર પડે હવે વાઈટ છે સોમાં મગફળી પેલા વળી શિયાળ મગફળી આવે કે કીધું હવે સોમાં આવી આપણે પોરના ફોફા કેવા છે ભાવ મિત્રો આ મગફળી દોણા ફોલીને ગાડ્યા હજી ખડ્યા છે આપણે વસ્તુ જેવું તો ના હોય મને તો આ કાળો દોણા ના ભાવે તો શું ભાવ હતા ચીન ખાવી છે ચીન લાવો દુકાનથી લા મને તો તમે ખો કે હું ખાયો માચો ભગવાને આ થાલ્યા છે હું ખાયો તમે તો ખોખી ના તમે કો ખાતું દૂર આવે છે ખાવાને મજા જ અલગ થાય તમે તો ખોખી હું તો ખાઉં છું લેટવા ખાઈ ગયો તમે ખવડાવો છો ચો અમે લેટવા નહીં તમારા પડે કોઈ અમારે તો ઘેર આવી ઘણા ફોફા પડ્યા ખાવામાં છે ને શરમ છે અમે તમારા ઘેરથી લઈ જા હોવા આવો તમે દુકાન તો કે આલુ ફોફા મફત નું ભાઈ ગયા છે આવું ને ફોફા આવું હોવે ખાવા બેઠી તો ઘેર લેવા બોલ કે બાપો આલવા ના આવે હા ગાળો નહીં બોલવાની મિત્રો આયા ગાલે બોલે હો તો બાપો કહું છું હું તો તમારે બાપો આલવાની આવે એમ કહું છું ખબરતા સી નહીં ભાઈ ઈ જો ગાલી આવી મેં વળે ઊંધું હતું હા ખોન સોના મના નાટક ફોફા નહીં અને ચીક્કી બનાવવાની ચીક્કી શું શું બનાવવું પડે શું નાખવું પડે આપણે મિત્રોને ખબર હશે એટલે આપણે મિત્રોને કહી દો પણ યાર કોઈ બનાવવું હોય તો આવું વસ્તુ તાની ચીકીમાં શું નાખવું પડે ખબર પેલા તો સિંગ ફોલીને ખોડી નાખવાની સિંગ ફોલીને ખોડી નાખવાની અને પછી શું કરવાનું ખબર હે ગોળ પાકવાનું તેલ ગરમ કરવાનું એમાં ગોળ ભાજીને નાખવાનો ગોળનો સૌથી પહેલા કળાઈ મેલવાની સૌથી પહેલા દેતો હળગાવવાનો પછી કળાઈ મેલવાની પછી મોય તેલ રેડી તેલ ગરમ થાય એટલે મોય ગોળ નાખવાનો ભાજેલો ગોળ ગળી જાય એટલે મોય લોટ અમુક ઘઉંનો લોટ નાખી અમુક ના નાખી નાખવો હોય તો નાખવાનો ના નાખવાનો અને પછી ઢીલી પડી જાય લોટથી ઢીલી પડે ચીકી પણ હારી બને પછી છે ને મસ્ત લઈ દેવાનું પછી ગરમ વગેરે થાય એટલે ઉતારી દેવાનું જેટલી ગળા ઠરે ના ને એટલી ગળા આમ ફટોફટ લેપી દેવાનું નકર પછી ઠરી જાય ને એટલે ના મજા આવે લીટી પાડ દેવાની પેલથી સકે કરી ઓય લીટી પેલથી પાડ દેવાની નક પછી ઉખળાય નહીં તો અમે કાલે જ કાઢી હતી તમે કાઢી ના કાઢી એકલા ખાઈ દો પૂછતા છો ને એટલે આપણે બે ખાવું તો આપવું પડે ઘરમાં આવતા નહીં આ ફોફા ખા ખો ના હું તો ખાઈ જાયો ના એકલા ના ખાતા ફોફા મેઠા છે મુશે છે લાગે તમે નહીં શીખ્યા બધું તમે જ કરો છો કે અમે જો લાવજો હરજો તન 200 રૂપિયા ઘેર પડ્યા બાટલો મંગાવો સ્પાઈડ ના પીવાય તમાર નોમું ચાલે દુકાન સ્પાઈડ તો આધીન
એટલે ડબલું છે મેલો નાખો એટલું છે એ તો ખાલી ડબલું છે આ ભાળો અને પણ હું તો સ્પ્રાઇટ દેશેલું હોય ને ભાળો ઓએ થોડુંક દેખાય છે પણ તૂટેલું ડબલું છે સ્પાઈડ કહું બાટલો દુકાનથી લાવવાનું કહું છું વાપરતા હસી નહીં તમે એ તો મફત ના આવે પૈસા તો દઈ એવા તો હસી તમારે નોમ નહીં હેડતું દુકાન હમ. બધું હેડે જૂઠું બોલે અમે નમું નહીં રાખતા તો અમે લાવવું હોય તો રોકડે લાવો ના ના સાચી વાત છે ખોટું નોમું જિંદગીમાં કદી નોમું ના રાખવું ચમ કે નોમું છે ને પૈસા નોમાના પૂરા જ ના થાય તો ખરા ભૂખા ખાઈ ગયા છો ઘણા વાતકામ કો રાખ્યું અને છે હું એકલા ખાધા હે ના ના હું એ ખાધા હું તો થોડા ખાધા અને તમારા પપ્પા હતો ને બાદ કેટલા લાયા હતા ખેતરમાં હવે હે ને આવું તમે ઘરે જ યાદ કરજો વરસાદ આવતો હોય ને એટલે જ પા ફોફા શેકવાના મજા આવી જાય ખાવાની વરસાદની બેઠા બેઠા ખાવાની મજા આવે મોસમ વરસાદ વગર ના શેકવાના એમ શેકવાય એમ નહીં આપણે જો વરસાદ આવ્યો છે હાલ તો છે જે એમ નહીં તમે કહો છો એટલે કીધું